વેલકમ ટુ શ્રીજી ફૂડ. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ખાવામાં એકદમ સરસ પોચા અને ટેસ્ટી એવા દહીં વડા કેવી રીતે બનાવવા એ જોઈશું. દહીં વડા બનાવવા માટે 100 ગ્રામ મગની મુગર દાળ અને 100 ગ્રામ અડદની દાળ લેવાની છે. બંને દાળને પાણીથી સરસ રીતે ધોઈ લેવાની અને પછી આમાં પાણી ઉમેરીને દાળને આપણે 4-5 કલાક માટે પલાળીને રાખવાની છે. તો 4-5 કલાક પછી દાળ આ રીતે પલળી જાય એ પછી આનું વધારાનું પાણી નિતારી લેવાનું અને દાળને એક મિક્સર જારમાં લઈ લેવાની છે. પછી દાળમાં 1-2 ચમચી જેટલું કે જરૂર પ્રમાણે પાણી ઉમેરવાનું અને દાળને એકદમ સરસ રીતે વાટી લેવાની છે. તો દાળને આ રીતે એકદમ સરસ સ્મૂથ વાટી લેવાની છે. પછી આને એક મોટા વાસણમાં લઈ લેવાની. તો આટલી દાળ વાટવામાં મેં ફક્ત 2 ચમચી જેટલું પાણી યુઝ કર્યું છે, એટલે દાળને વાટવામાં વધારે પાણી એડ નહીં કરવાનું. તો દહીંવડા બનાવવા માટે અત્યારે આ દાળ તૈયાર નથી. દાળને વાટીને તરત જ એમાંથી દહીંવડા ના બનાવી શકાય, કેમ કે આ દાળને આપણે સરસ રીતે ફેટીએ તો જ દહીંવડા એકદમ સરસ પોચા બને. તો આજે દાળવડાની દાળ ફેંટવા માટે હું તમને 4 અલગ અલગ મેથડ બતાવવાની છું. તો પહેલી જે મેથડ છે એમાં તમારે સિમ્પલ આ રીતે હાથથી એને એક જ દિશામાં 5-7 મિનિટ માટે ફેંટવાનું છે. જે હેન્ડ વિસ્ક આવે છે એની મદદથી તમારે કન્ટિન્યુ આ રીતે જ આને એક જ સાઈડ 5-7 મિનિટ માટે ફેંટવાનું છે. આ જે દાળ આપણે વાટી છે એ કલરમાં એકદમ સરસ લાઇટ કલરની થઈ જાય અને મિશ્રણ પણ ફૂલીને ડબલ થઈ જાય ત્યાં સુધી આને ફેંટવાનું હોય છે. હવે બીજી જે મેથડ છે એમાં જે આ રીતનું હેન્ડ મિક્સર આવે છે એ લેવાનું, જે આપણે કેકનું ક્રીમ વિપ કરવા માટે યુઝ કરતા હોઈએ છીએ, અને એનાથી તમારે દાળને લગભગ 3-1 મિનિટ માટે કે જણાવ્યું પ્રમાણે મિશ્રણ ફૂલીને ડબલ થઈ જાય ત્યાં સુધી ફેંટવાની. સ્ટેન્ડ મિક્સરની મદદથી આ દાળને ફેટી શકો છો. વધારે ક્વોન્ટિટીમાં અને એકદમ ઓછી મહેનતમાં જો દાળને તમારે ફેટવી હોય તો આ મેથડ સૌથી ઈઝી રહેશે. તો સ્ટેન્ડ મિક્સરમાં તમારે દાળને ફક્ત 2 મિનિટ માટે જ ફેટવાની છે. હવે આને ચેક કરી લઈએ. તો દહીંવડા બનાવવા માટે આ જે દાળ આપણે ફેટી એ તૈયાર છે કે નહીં એ ચેક કરવા માટે વાટકીમાં થોડું પાણી લેવાનું અને જે દાળ આપણે ફેટીને તૈયાર કરી છે એમાંથી થોડું મિશ્રણ આપણે આમાં નાખવાનું. જો આ મિશ્રણ આ રીતે પાણીમાં સરસ રીતે તરે, મતલબ કે દાળ એકદમ સરસ રીતે ફેટાઈ ગઈ છે. હવે દાળને આના વાસણમાં રાખવી હોય તો પણ રાખી શકાય. અત્યારે હું એને બીજા એક વાટકામાં લઈ લઉં છું અને તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રીમ જેવું આનું ટેક્સચર આવી ગયું છે. પછી આ ખીરામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું, સાથે જ થોડું આખું જીરું ઉમેરવાનું છે. પછી એક ઝીણું સમારેલું લીલું મરચું, જો ઘરમાં નાના બાળકો હોય તો લીલું મરચું સ્કીપ કરી શકો છો. અને આની સાથે જ આપણે 2 મીઠા લીમડાના પાનને પણ ઝીણા સમારીને ઉમેરીશું. આનાથી દહીંવડાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે, તો તમે લીલા મરચાં અને લીમડો ઉમેરીને એકવાર દહીંવડા જરૂરથી ટ્રાય કરજો. હવે આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો દહીંવડાને સોફ્ટ બનાવવા માટે આમાં સોડા, ઇનો, બેકિંગ પાવડર કશું જ ઉમેરવાનું નથી હોતું. ફક્ત તમારે દાળને સરસ રીતે ફેટવાની છે. અને બીજી જે ધ્યાનમાં રાખવાની ટીપ છે એ એને ફ્રાય કરતા સમયે છે, જે હું તમને આગળ જણાવું છું. તો બધી વસ્તુ આમાં સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને આ રીતનું જ આનું ટેક્સચર હોવું જોઈએ. તો હવે આપણે એક કડાઈમાં તેલ પણ ગરમ થવા માટે મૂકી દઈશું. તમને જો હાથથી વડા બનાવતા ના ફાવે તો તમે આ રીતે ચમચીથી પણ વડા બનાવી શકો છો. અને આને મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાના છે. તો આ રીતે વડાને આપણે લાઇટ કલરના ફ્રાય કરવાના છે. આ રીતે આ તળાઈ જાય એટલે એને કાણાવાળા વાસણમાં લઈ લેવાના. આ રીતે બધા દહીં વડા તળાઈ જાય એટલે પછી એને 9 સિક્કા ગરમ પાણીમાં એડ કરવાના. ગરમ પાણીમાં 1 ચમચી દહીં ઉમેરી દેવાનું. સિમ્પલ પાણીમાં દહીંવડાને પલાળવાના બદલે જો આ રીતે તમે એમાં 1-2 ચમચી જેટલું દહીં ઉમેરી દેશો તો દહીંવડા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગતા હોય છે. પછી આમાં જ થોડું મીઠું ઉમેરી દેવાનું અને આ બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે.
તો આ વડાને તમે ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો અત્યારે થોડા વડા મેં આમાં એડ કર્યા છે અને આમાં વડાને આપણે 2-3 મિનિટ માટે રાખવાના છે. પછી વડાને આપણે હાથથી આ રીતે દબાવીને એક વાસણમાં લઈ લેવાના છે. તો આ રીતે વડા બનાવીને તમે એક ડબ્બામાં ભરીને તમે એને ફ્રીઝમાં પણ આગલે દિવસે બનાવીને રાખી શકો છો. અને જ્યારે તમારે આને સર્વ કરવા હોય ત્યારે તમે આના ઉપર દહીં, ચટણી અને મસાલા એડ કરીને આને સર્વ કરી શકો છો. તો હવે આ વડાની ઉપર આપણે ગળ્યું દહીં, ખજૂર આંબલીની મીઠી ચટણી, કોથમીર મરચાંની તીખી ચટણી, થોડો ચાટ મસાલો, થોડો શેકેલા જીરાનો પાવડર અને થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. અને છેલ્લાના ગાર્નિશિંગ માટે થોડી ચણાના લોટની ઝીણી સેવ અને કોથમીર એડ કરવાની.